એમને હું ખરેખર હાર્ટલી થેન્ક યુ કહેવા માંગીશ કે જે લોકો આજે ફર્સ્ટ ટાઈમ આ બિઝનેસ જોઈ રહ્યા છે એમને કદાચ અંદાજ નથી કે આ કોન્સેપ્ટના માધ્યમથી તમારા લાઈફનું શું પરિવર્તન થવા જઈ રહેવાનું છે. કારણ કે આ જ ઓપોર્ચ્યુનિટી આજથી 11 વર્ષ પહેલા મને મળી હતી અને 11 વર્ષ પહેલા મને નથી ખબર કે આ બિઝનેસના માધ્યમથી મારા લાઈફમાં શું ચમત્કાર થશે. તો વન્સ અગેન અમૃત મકવાણા સર હાર્ટલી થેન્ક યુ કે તમે દુનિયાની એક બહેતરીન ઓપોર્ચ્યુનિટી પ્રેઝન્ટ કરી છે. દોસ્તો, મારું નામ છે રાજેશ પટેલ. હાલ હું મહેસાણા રહું છું ને મારું વતન છે પાટણની બાજુમાં ધારોણજ ગામ. જિંદગીની શરૂઆત દોસ્તો મેં નોકરીથી કરી હતી. એટલે કે ક્વોલિફિકેશનની વાત કરું તો બીએસસી કેમિસ્ટ્રી પૂરું કર્યું. એ પછી 1.5 વર્ષ અંકલેશ્વર જીઆઈડીસીમાં મેં સર્વિસ કરી. એ પછી 2 વર્ષ અમદાવાદની બાજુમાં સાતેજ જીઆઈડીસી ની અંદર શાહ એલોજની પાછળ છે કેરો કેમિકલ ફેક્ટરી, ત્યાં મેં 2 વર્ષ સર્વિસ કરી. નોકરીમાં કઈ માઇન્ડ સેટ ના થયું, પાછો પાટણ આવ્યો. ફરી પાછું કંઈક કરવું પડશે એ આશાએ 5 પાર્ટનરો વચ્ચે રાઇઝિંગ ફાર્માસ્યુટિકલ્સ કરીને કંપનીની શરૂઆત કરી હતી. લો લાયસન્સ પર મેન્યુફેક્ચરિંગ કરાવતા હતા. 5 વર્ષ દોસ્તો મેં એની અંદર આલ્યા, પરંતુ પાર્ટનરોના મતભેદ થવાના કારણે 3 લાખ રૂપિયાનું નુકસાન કરી એ પેઢી અમારે બંધ કરવી પડી. ફરી પાછું દોસ્તો લાઈફને સેટ કરવા માટે મહેસાણાની અંદર એક મેડિકલ સ્ટોર થી કરી હતી. 5 લાખ રૂપિયા દોસ્તો ઇન્વેસ્ટ કર્યું હતું અને પાટણ મહેસાણા દોસ્તો હું અપડાઉન કરતો હતો અને મેડિકલ સ્ટોરને ચલાવી લગભગ કેટલું 1.5 વર્ષ જેવું થયું હશે અને 1.5 વર્ષના અંતે મારી ઇન્કમ હતી 15,000, 20,000, 15,000, 20,000. અને એ સમય એટલે કે આજથી 11 વર્ષ પહેલા મહેસાણા વણિકર ક્લબની અંદર આ ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રીઝનો કોન્સેપ્ટ જોવાનો દોસ્તો મને મોકો મળ્યો. પ્લાન દરમિયાન મને કઈ જ ટપો ના પડે. કદાચ આજે ઘણા નવા મિત્રોને એવું જ હશે કે ઉપર થઈને ગયું હશે, ઘણાને વાતમાં વિશ્વાસ નહીં આવતો હોય. મને પણ કઈ પ્લાનમાં ટપ્પો ના પડ્યો, પરંતુ પાછળથી મેં ઘણા બધા લીડરોને સાંભળ્યા. આજે તો સમયના અભાવે તમે બધા લીડરોને સાંભળી નહીં શકો, પરંતુ એ સમયે મેં ઘણા બધા લીડરોને સાંભળ્યા હતા અને લીડરોને સાંભળ્યા પછી મને એક કોમન વર્ડ ફિટ થઈ ગયો મારા દિમાગની અંદર કે આ બિઝનેસની અંદર કોઈ પણ વ્યક્તિ, ચાહે અંગૂઠા છાપ હોય કે હાઈ ક્વોલિફિકેશનનો વ્યક્તિ હોય, ચાહે ગામડાનો હોય ચાહે શહેરનો હોય, કોઈ પણ વ્યક્તિ હોય, ચાહે બિઝનેસ કરતો હોય, ખેતી કરતો હોય કે નોકરી કરતો હોય, કોઈ પણ વ્યક્તિ જો આ કોન્સેપ્ટની અંદર 5 થી 7 વર્ષ જો સિસ્ટમથી કામ કરી લે છે તો એના હરેક સપના ધીરે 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 પૂરા થાય છે. અને મારે પણ દોસ્તો મારે સપના પૂરા કરવા હતા, જરૂરિયાતો પૂરી કરવી નથી. તો ધંધાની શરૂઆત કરી દોસ્તો એક આઈડીથી ધંધાની શરૂઆત કરી. શરૂઆતની અંદર દોસ્તો હું પાર્ટ ટાઈમ કામ કરતો હતો. એટલે કે મેડિકલ સ્ટોરે ચલાવું અને બિઝનેસને ડેવલપ કરતો. મેડિકલ સ્ટોરે ચલાવું અને બિઝનેસને ડેવલપ કરતો. રવિવારનો આખો વાર મને મળતો તો એ દિવસે હું આ બિઝનેસને ફૂલ ટાઈમ કરતો. આડા દિવસે રાત્રે 8 વાગ્યા પછી, 9 વાગ્યા પછી, 11 વાગે આવતો, 12 વાગે આવતો, 2 કલાક 3 કલાક 2 કલાક 3 કલાક આપતો ગયો. આવું દોસ્તો મેં 13 મહિના પાર્ટ ટાઈમ કામ કર્યું અને 13 મહિના પછી એક ટીમ બની, એક નેટવર્ક બન્યું અને 13 મહિના પછી દોસ્તો આ બિઝનેસની ઇન્કમ મેડિકલ સ્ટોર કરતા થોડીક વધી ગઈ. એટલે પછી મેં એક ડિસિઝન લીધું કે આ બિઝનેસ મારે ફૂલ ટાઈમ કરવો જોઈએ. અને એ સમયે દોસ્તો મેડિકલ સ્ટોર કમ્પ્લીટલી મેં બંધ કરી, થર્ડ પાર્ટી મેં આપી દીધો અને આજે હું આ બિઝનેસ ફૂલ ટાઈમ કરી રહ્યો છું. આ બિઝનેસની અંદર મને ટોટલ 11 વર્ષ કમ્પ્લીટ થયા છે. આ 10/9 એટલે કે ગઈકાલે મારા આ ઇન્ડસ્ટ્રીઝની અંદર 11 વર્ષ કમ્પ્લીટ થયા છે અને 11 વર્ષના અંતે મારી ટોટલ અને વ્હાઇટ અને ટીડીએસ કટ ઇન્કમ છે દોસ્તો 98 લાખ રૂપિયા દોસ્તો. હા દોસ્તો, તમે સહી સાંભળ્યું છે. 98 લાખ રૂપિયા દોસ્તો આ બિઝનેસની અંદરથી મેં અર્ન કરેલા છે. અને આ જ બિઝનેસના માધ્યમથી દોસ્તો મને 2 ગાડી મેન્ટેન કરવાનો મોકો મળેલો છે. પહેલી ગાડી લાવ્યો તો સેન્ટ્રો કાર અને આજે જે ગાડી મેન્ટેન કરી રહ્યો છું એનું નામ છે દોસ્તો હોન્ડા અમેઝ. 11 વર્ષ પહેલા જયારે હું આ બિઝનેસને સમજવા માટે ગયો ત્યારે દર મહિને 15,000, 20,000 રૂપિયા કમાતો હતો. 5 લાખ રૂપિયા લગાવ્યા પછી ને રોજના 15 કલાક કામ કર્યા પછી આ ધંધાની મેં શરૂઆત કરી. આજે હર મહિનાની ઇન્કમ દોસ્તો 1 લાખ રૂપિયાથી માંડી અને 1.25 લાખ રૂપિયા દોસ્તો આવી રહી છે. આજે રનિંગ મારી ઉંમર છે દોસ્તો 42મું વર્ષ રનિંગ છે મારું. 41 પૂરા કર્યા અને 42મું મારું રનિંગ છે.
આજથી 11 વર્ષ પહેલા દોસ્તો મારી ઉંમર હતી 30 વર્ષની, અને 30 વર્ષની ઉંમરમાં દોસ્તો મારા નામની એક પ્રોપર્ટી નથી, નતું મકાન, નતું દુકાન કે કોઈ જમીન નથી, અને દૂર દૂર સુધી દોસ્તો દેખાતું બી નતું કે આપણા નામનું બી એક મકાન. પરંતુ દોસ્તો થેન્ક યુ ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રીઝ, થેન્ક યુ માય લાઈફસ્ટાઈલ, અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે થેન્ક યુ ઓલ માય ટીમ, અને મારા અપલાઈન પ્રકાશ પટેલ સર કે જેમને મને આ બિઝનેસ સ્પોન્સર કર્યો, આ બિઝનેસ મને બતાવ્યો. આ જ બિઝનેસના માધ્યમથી અત્યારે હાલ તમે જે જોઈ રહ્યા છો, જે ઘરની અંદર બેઠો છું, એ મકાન આ જ બિઝનેસના માધ્યમથી દોસ્તો મેં પરચેસ કરેલું છે, જેની કિંમત છે દોસ્તો 53 લાખ રૂપિયા. હા દોસ્તો, અને એટલા જ માટે મેં શરૂઆતમાં વાત કરી હતી કે ઘણા નવા મિત્રોને દોસ્તો અંદાજ બી નથી કે આ બિઝનેસના માધ્યમથી આવનાર સમયની અંદર તમારા લાઈફમાં શું ચમત્કાર થઈ શકે છે. અને આ જ બધી વસ્તુઓ દોસ્તો તમે એચીવ કરી શકો છો. હા, આ મકાન બી તમે લઈ શકશો, ગાડી બી લઈ શકશો, અને હર મહિને 1 લાખથી 1.25 લાખ રૂપિયા, 2 લાખ, 5 લાખ રૂપિયા દોસ્તો તમે કમાઈ શકો છો. 100% દોસ્તો તમે આ બિઝનેસ કરી શકો છો. કેમ કરી શકો છો? તો મારા માટે મારા જોડે 4 મજબૂત કારણો છે. પહેલું કારણ, આ બિઝનેસ તમારે હાલ શરૂઆતમાં પાર્ટ ટાઈમ કરવાનો છે. મતલબ કે હાલ તમે જે વ્યવસાય, નોકરી, ધંધો કરો છો ત્યાંથી તમારી ઇન્કમ તો ચાલુ રહેવાની છે, જેનાથી તમારે ઘર ચલાવવાની ટેન્શન નહીં રહે, જરૂરિયાતો પૂરી થશે. પરંતુ શું દોસ્તો ખાલી જરૂરિયાત જ પૂરી કરવી છે કે આવનાર સમયમાં સપના બી પૂરા કરવા છે? હા, મને ખબર છે તમારે સપના બી પૂરા કરવા છે. તો સપનાને પૂરા કરવા માટે દોસ્તો તમારે આ બિઝનેસની શરૂઆત કરવાની છે. જેવી રીતે 11 વર્ષ પહેલા મેં સપનાની પૂરી કરવા માટે મેં આ બિઝનેસની શરૂઆત કરી હતી. રોજના 8 વાગ્યા પછી 2 કલાક, 4 કલાક, 2 કલાક, 4 કલાક આપતો હતો. તો દોસ્તો તમારે પાર્ટ ટાઈમ કામ કરવાનું છે, ઘર ચલાવવાનું ટેન્શન રહેશે નહીં. બીજું મજબૂત કારણ, કદાચ ઘણા નવા લોકોને એવું લાગતું છે કે આ તો કે મારી લાઈન નથી, આનો તો મને કોઈ અનુભવ નથી. તો દોસ્તો ટેન્શન ના લેતા, મારી બી આ કોઈ લાઈન નથી ને આ બિઝનેસનો બી મને કોઈ અનુભવ નતો. પણ કેમ તમે કરી શકશો, સક્સેસ જશો? કારણ કે તમારે અનુભવી લીડરો જોડે કામ કરવાનું છે. તમને જે વ્યક્તિ આ બિઝનેસ બતાવી રહ્યો છે કદાચ એ નવો હશે, પરંતુ એની અપલાઈન 2 મહિના, 4 મહિના, 6 મહિના, 12 મહિના, 2 વર્ષથી કામ કરતી હશે. હું 11 વર્ષથી કામ કરું છું, મારો ગુરુ 13 વર્ષથી દોસ્તો કામ કરે છે. મતલબ કે તમને ડગડે ને પગલે ગાઈડ કરવામાં આવશે, તમને સાચવવામાં આવશે. તમે ક્યાંક ખોટું કામ કરતા હશો તો તમને અટકાવવામાં આવશે, તમને સહી દિશા બતાવવામાં આવશે. જો સહી દિશા બતાવવા વાળો હોય અને જો તમે ખુદ તૈયાર હોય તો 100% દોસ્તો તમે બિઝનેસ કરી શકો છો. અને ગુજરાતીમાં કહેવત છે, કોઈ પણ વ્યક્તિ આ દુનિયામાં શીખીને તો આવેલો નથી. તો બીજું કારણ, તમારે અનુભવી લીડરો જોડે કામ કરવાનું છે. અને ત્રીજું કારણ, તમે આ બિઝનેસ કેમ કરી શકો છો? કારણ કે આ બિઝનેસ માટે તમારે 5 લાખ રૂપિયા નથી લગાવવાના, તમારે 4 લાખ બી નથી લગાવવાના, 3 લાખ બી નથી લગાવવાના, 2 લાખ બી નથી લગાવવાના, 1 લાખ બી નથી આપવાના, તમારે 50,000 બી નથી ભરવાના. ખાલી જિંદગીમાં એક જ વાર 5,000, 10,000, 15,000 ની દોસ્તો પ્રોડક્ટની ખરીદી કરવાની છે. પ્રોડક્ટની ખરીદી કરવાની છે. તમારા અહીંયા પૈસા ક્યાંય નથી ભરવાના. કારણ કે ઘણા લોકો આ ગેરસમજ લઈ જાય છે કે કંપનીમાં પૈસા ભરવાના છે. ના દોસ્તો, કંપનીમાં પૈસા નથી ભરવાના, પ્રોડક્ટની ખરીદી કરવાની છે. અને કેવી પ્રોડક્ટ છે દોસ્તો? આયુર્વેદિકની અંદર આયુષ સર્ટિફાઈડ વાળી પ્રોડક્ટ, ને જેની અંદર દોસ્તો કોરોનાની અંદર આપણી ઇમ્યુન સિસ્ટમ બિલ્ડ કરવા માટેની મજબૂત પ્રોડક્ટ છે. તેલ, સાબુ, શેમ્પુ, ટૂથપેસ્ટ અત્યારે હાલ સુધી આપણે બહારથી લાયા છીએ અને કાલથી બી લાવવાના છીએ, લાવતા રહીશું. પરંતુ એ લેવાથી અત્યાર સુધી આપણને કોઈ ઓપોર્ચ્યુનિટી નથી મળી કે આવનાર સમયની અંદર આપણે મોટી ઇન્કમ કમાઈ શકીએ અને સપનાને પૂરા કરી શકીએ. પૈસા આપ્યા, વસ્તુ મળી દીધી, વસ્તુ યુઝ કરી, આપણું શરીર બી સારું રહેશે અને પૈસા કમાવાનો એક મોકો સ્ટાર્ટ થઈ જાય છે, ફ્રીમાં મળે છે. આ જ પૈસા કમાવા માટે મેં રાઇઝિંગ ફાર્માસ્યુટિકલ કર્યું હતું, મેડિકલ સ્ટોર ચલાવતો હતો. રાઇઝિંગ ફાર્માસ્યુટિકલમાં 3 પેટી મેં માઇનસ કરી. 5 વર્ષના અંતે મેડિકલ સ્ટોરની અંદર દોસ્તો 5 લાખ રૂપિયા લગાયા હતા. 1.5 વર્ષના અંતે મહિને 15,000, 20,000 રૂપિયા કમાતો હતો. આ બિઝનેસની અંદર ખાલી મેં કંઈ જ નથી લગાયું. આજથી 11 વર્ષ પહેલા એક આઈડી લઈ અને ધંધાની શરૂઆત કરી, સમય આપ્યો, મહેનત કરી, અપલાઈનને ફોલો કર્યો. રિઝલ્ટ એ મળ્યું કે આજે હર મહિને 1 લાખથી 1.25 લાખ રૂપિયા આવે છે. કદાચ 5 લાખ તમે સેટ ના કરી શકો, 4 લાખ સેટ ના કરી શકો, 1 લાખ સેટ તમે ના કરી શકો, 5,000 તો થાય ને દોસ્તો, 100% થાય. 5 ભાઈબંધોને પકડો ને તો 1,000 રૂપિયા આવે.
100% હાલ જાય. અને જો એટલા બી ના બને તો દોસ્તો આપણે વિચારવાનું કે આપણે શું કરી રહ્યા છીએ. 100% કરી શકો છો તમે. અને ચોથું અને સૌથી મહત્વનું કારણ, ઘણા લોકો ગેર સમજ લઈને જાય છે કે માય લાઈફસ્ટાઈલ ની અંદર ખાલી આઈડી પડાવવાથી દોસ્તો પૈસા મળે છે. પરંતુ દોસ્તો તમને ક્લિયર કરી દઉં છું, ક્યારેય નોકરી લાગવાથી પગાર નથી થતો. નોકરી લાગ્યા પછી રોજ 1 કલાક, રોજ 12 કલાક, 15 કલાક, 12 કલાક, 15 કલાક કામ કરવું પડે છે. અને 30 દિવસે દોસ્તો ખાતામાં પગાર જમા થાય. દુકાન લગાવવાથી ક્યારે ઇન્કમ જનરેટ થતી નથી, પરંતુ દુકાનની અંદર 12 કલાક, 15 કલાક બેઠા પછી વસ્તુ વેચાવી જોઈએ, ટર્નઓવર થાય તો જ દોસ્તો પૈસા મળે છે. એમ આ બિઝનેસની અંદર દોસ્તો પ્રોડક્ટ લેવાથી, આઈડી પડાવવાથી પૈસો નથી મળતો, પરંતુ આની પાછળ સિસ્ટમથી કામ કરવાથી પૈસા મળે છે. અને કામ તો તમે નોકરીમાં બી કરવાના, બિઝનેસમાં બી કરવાના, ડાયમંડ ઘસવા વાળા ડાયમંડમાં બી ઘસવાના. આજથી 11 વર્ષ પહેલા દોસ્તો મેં આની અંદર કામ ના કર્યું હતું, આજે હું શું કરતો હોત? એ જ મેડિકલ સ્ટોર ચલાવતો હોત. આજે 11 વર્ષના અંતે એ જ મેડિકલ સ્ટોરની અંદર હું શું કમાતો હોત? એ સમય 11 વર્ષ પહેલા હું કમાતો હતો 15,000, 20,000. આજે કદાચ 30,000 હોત, 40,000 હોત, વધુ 50,000 હોત. પરંતુ આજે આ બિઝનેસના માધ્યમથી હું કમાઈ રહ્યો છું લાખથી 1.25 લાખ રૂપિયા. દોસ્તો સમજો આ વાતની અંદર. 5-7 વર્ષ જતા વાર નહીં લાગે. 5-7 વર્ષમાં તો તમે નોકરીમાં આપવાના છો, ધંધામાં બી આપવાના છો. આજે કદાચ નોકરીમાં તમારી ઇન્કમ છે 20,000, 5 વર્ષ પછી કદાચ થાય 30,000. પરંતુ આજથી 10 વર્ષ, 5 વર્ષ પહેલા 30,000 ની શું વેલ્યુ હશે દોસ્તો? પરંતુ એ 5 વર્ષ તમે અહીંયા આપવાથી તમારા લાઈફની અંદર ઘણું બધું પરિવર્તન આવી શકે છે દોસ્તો. તો સમય તમે નોકરીમાં બી આપવાના છો, મહેનત બી કરવાના છો, હું બી કરો, પરંતુ મારા લાઈફમાં કોઈ મોટો જાજો ચમત્કાર ના થોત. પરંતુ અહીંયા આપ્યા રોજના 2 કલાક, 4 કલાક, 2 કલાક, 4 કલાક આપ્યા, જેનાથી ટીમ બની. અને ટીમના કારણે દોસ્તો આજે મારા લાઈફની અંદર આ પરિવર્તન આવેલું છે. દોસ્તો અંતમાં એક જ વસ્તુ કહેવા માંગીશ કે આ બિઝનેસ હકીકતમાં તમારે અને મારે કેમ કરવાનો છે. આ બિઝનેસ દોસ્તો આપણે કેમ કરવાનો છે ખબર છે? હું આ બિઝનેસ કેમ કરી રહ્યો છું કે મારા માટે આ ઘડપણનો સહારો છે. અને જે લોકો મને ફર્સ્ટ ટાઈમ સાંભળી રહ્યા છે અને જે લોકો ડિસ્ટ્રીબ્યુટરો છે કે જેમને આ બિઝનેસ સ્ટાર્ટ કરી 2, 4, 6 મહિના થયા છે, તો દોસ્તો તમારા ઘડપણના સહારા માટે દોસ્તો આ બિઝનેસ કરજો. કારણ કે આજે સિલસિલો ચાલી રહ્યો છે. શું સિલસિલો ચાલી રહ્યો છે? કે આજે હરેક નેક્સ્ટ જનરેશન પોતાના માટે કામ કરે છે. એક્ઝામ્પલ તમને હું આપું. આજે તમે હું કામ કરીએ છીએ, હું કામ કરી રહ્યો છું મારા છોકરા માટે. તમારા પિતાજી કામ કરતા હતા તમારા માટે, તમે કામ કરવાના છો તમારા છોકરા માટે, તમારો છોકરો કામ કરવાનો છે એના છોકરા માટે. તો તમારા માટે કોણ કામ કરવાનું છે? કોઈ કામ નથી કરવાનું. અને આજે હું જોઈ રહ્યો છું, કદાચ તમે બી જોયું હશે, આજે એટીએમ ની અંદર જુઓ કે પાર્લર ની અંદર જુઓ તો આજે 60 વર્ષ પછી રિટાયરમેન્ટ થયા પછી બી ક્યાંક લોકો પાર્ટ ટાઈમ નોકરી કરે છે, ગાલ્લાની અંદર ધંધો લઈને બેઠા છે. કેમ? ભાઈ, કારણ કે 60 વર્ષ પછીની લાઈફને મેન્ટેન કરવા માટે એમની પોતાની ઇન્કમ જનરેટ નથી હોતી, એને છોકરા પર ડિપેન્ડ રહેવું પડતું હોય છે. અને છોકરો પોતાનું કરે છે, પોતાના ફેમિલીનું કરે છે, બૈરાથી અલગ, મતલબ પિતાજીથી અલગ રહે છે, એનું બી ફેમિલી છે, એનું એ માંડ ચલાવે છે. આપણું તો ક્યાંથી ચલાવવાનું દોસ્તો? તો દોસ્તો 60 વર્ષ પછીની લાઈફને મેન્ટેન કરવા માટે પાર્ટ ટાઈમ નોકરી ના કરવી પડે, ગલ્લો ના ચલાવવો પડે. એના માટે દોસ્તો આ બિઝનેસ કરવાનો છે. બીજું કારણ, આજે લાઈફનું કઈ નક્કી નથી હોતું દોસ્તો. અનસર્ટન ટાઈમ ગમે ત્યારે આવી શકે. અનસર્ટન ટાઈમ કોને કહેવાય? કોઈક લકવો પડી ગયો એને અનસર્ટન ટાઈમ કહેવાય. ક્યાંક કેન્સર આવી ગયું, પથારી અવસ્થ થઈ ગયા, એને અનસર્ટન ટાઈમ કહેવાય. એક્સિડન્ટ થઈ ગયો, તમે હોસ્પિટલાઇઝેશન થઈ ગયા, 12 મહિનાનો ખાટલો આવી ગયો, આને અનસર્ટન ટાઈમ કહેવાય. હમણાં 4 મહિના પહેલા, 5 મહિના પહેલા જે અનસર્ટન ટાઈમ આવી ગયો, કોરોના આવી ગયો. માર્ચ એન્ડિંગ ની અંદર કોરોના લાગ્યો. આજે એ કોરોનાની અંદર 2 મહિનાની અંદર આજે મોટા ભાગના બિઝનેસ ને નોકરીઓ બંધ હતી, ઇન્કમ 0 હતી. પરંતુ આ બિઝનેસના માધ્યમથી દોસ્તો અમારા જેવા નેટવર્કોની ઇન્કમ ચાલુ હતી. જયારે કોરોના આવ્યું, ફર્સ્ટ મહિનો હતો, ત્યારે મારી પહેલા એ મહિનાની ઇન્કમ હતી દોસ્તો 31,000 રૂપિયા. એના પછીના મહિનાની ઇન્કમ દોસ્તો મારી હતી 1 લાખ રૂપિયા. એના પછીના મહિનાની ઇન્કમ હતી દોસ્તો 1,60,000 રૂપિયા. અને એના પછીના મહિનાની ઇન્કમ હતી દોસ્તો 1,27,000 રૂપિયા. અને લાસ્ટ મહિનો ગયો એ મહિનાની મારી ઇન્કમ હતી 1,84,000 રૂપિયા. મતલબ કે આજ સુધી લોકડાઉનના પીરિયડ ગણો તો 5 મહિના થયા. કેટલા? 5 મહિના. લોકડાઉન લાગ્યું માર્ચ એન્ડિંગ ની અંદર. આજે સપ્ટેમ્બર મહિનો ચાલે છે. જાન્યુઆરી એટલે કે એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ,
આજે અનલોક થઈ ગયું છે. આ 5 મહિનાની અંદર જયારે માર્ચ એન્ડિંગમાં જે લોકોએ બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો અથવા જે લોકોના બિઝનેસ બંધ હતા, 5 મહિના પછી જયારે એપ્રિલમાં અનલોક આવ્યું, એપ્રિલ મે માં અનલોક આવ્યું, આજે ઘણા બધા બિઝનેસ એવા છે 5 મહિના અનલોકડાઉન ને પણ આજે ઘણા બધા બિઝનેસ સ્ટાર્ટ નથી થયા. આજે ઘણા લોકોને નોકરીઓ નથી મળી. હમણાં મેં બુધવારે દોસ્તો છાપામાં એડ આપી હતી અને આજે એનો ફોન આવ્યો કે સાહેબ હું ફાર્માસ્યુટિકલ નોકરી કરતો હતો, આજે લોકડાઉન ની તમે છૂટો કર્યો છે, આજે મારી જોડે નોકરી નથી. આજે 5 મહિના થયા પણ નોકરીઓ નથી દોસ્તો. એ વ્યક્તિ કામ કરતો હતો છેલ્લા 5-7 વર્ષથી કંપનીની નોકરી કરતો હતો, લોકડાઉન ની અંદર છૂટા કરી દીધા. પરંતુ હું છેલ્લા 11 વર્ષથી કામ કરું છું, પરંતુ લોકડાઉન પૂરા થયા પછી આજે હું ફરી પાછો 1,84,000 પહોંચી ગયો. મતલબ મને કોઈ એવો બિઝનેસ બતાવો કે લોકડાઉન ની અંદર ઇન્કમ 0 હોય અને 5 મહિનાની અંદર એની ઇન્કમ 2 લાખ રૂપિયા પહોંચે, 1.5 લાખ રૂપિયા પહોંચે. પોસિબલ નથી. અરે મારું જીવતું જાગતું એક એક્ઝામ્પલ આપું. અમારા મહેસાણાની અંદર ડીમાર્ટ બાયપાસ સર્કલ છે, ત્યાં માલગુડી હોટલ છે. માલગુડીની અંદર દોસ્તો અમે મીટિંગો કરતા હતા. હમણાં મારા બર્થડે વખતે અમે ત્યાં જમવા ગયા તો ખાલી 12 લાઇટો ચાલુ, હોટલ બચી બંધ. કરોડોનું ઇન્વેસ્ટ કરેલું દોસ્તો, કરોડો રૂપિયા ઇન્વેસ્ટ કરેલું. આજે હોટલ બંધ છે, 0 ઇન્કમ 0, પરંતુ આ બિઝનેસ ચાલી રહ્યો છે. હવે કયો બિઝનેસ મોટો કહેવાય? કરોડો રૂપિયા લગાઈ બેઠા છે એને બિઝનેસ કહેવાય કે આનો બિઝનેસ ની તાકાત છે? પરંતુ મને ખબર છે તમે શું મત ખબર હે, આ તો પેલું સ્કીમ આવ્યું, ચેનલ આવ્યું, મેમ્બર આવ્યું. દોસ્તો આજે આ જ બિઝનેસ છે. આ જ બિઝનેસના માધ્યમથી મારી ઇન્કમ ગયા મહિનાની 1,84,000 છે. કારણ કે આ ટીમ વર્ક નો બિઝનેસ છે. ગુજરાતીમાં કહેવાય જાજા હાથ રળિયા માણા. અને છેલ્લે તો નોમિનેશન ફેસિલિટી છે જ. કદાચ કાલ ઉઠીને હું આ દુનિયામાં નથી તો મારો આઈડી મારા બિઝનેસ મારા મિસિસના નામે ટ્રાન્સફર થશે. હાલ જે મારી ઇન્કમ છે જે આવશે એ મારા મિસિસના નામે આવશે દોસ્તો. મને કોઈ ટેન્શન નથી. આ લોકડાઉન ની અંદર મને પ્રૂવ થઈ ગયું કે આ બિઝનેસ સિવાય કોઈ બિઝનેસ, કોઈ નોકરી ફેમિલીની સિક્યુરિટી આપી જ ના શકે દોસ્તો. પણ મેં એક ભૂલ કરીને તમે ના કરતા. મેં એક ભૂલ એક કરી દીધી, સારું એક આઈડી લઈને ધંધાની શરૂઆત કરી. જો 3 આઈડી લઈને કામ કર્યું હોત ને તો આજે જે હું 98 લાખ રૂપિયા કમાણો એની જગ્યાએ ડબલ ઇન્કમ કમાયો હોત. 98 લાખના ડબલ થાય દોસ્તો, 1,86,00,000 રૂપિયા દોસ્તો કમાયા. હા દોસ્તો, 1,86,00,000 રૂપિયા કમાયા. મતલબ કે હાલની તારીખમાં મને નુકસાન છે 98 લાખ રૂપિયાનું. 2 આઈડી માટે જોઈતા હતા કેટલા? 10,000 એક્સ્ટ્રા 10,000 આપવાથી. અરે આ 10 વર્ષના 11 વર્ષ માટે ક્યાંક કોકને 10% બી આલ્યા હોત ને તો આજે કેટલા મળત? વધુ 2 લાખ, 3 લાખ, 4 લાખ, 10 લાખ મળત. પરંતુ મને નુકસાન કેટલાનું? 98 લાખ રૂપિયાનું. આ ભૂલ તમે ના કરતા. ને છેલ્લે એક આઈડી તો દોસ્તો ખોટો નથી. તો દોસ્તો 3 આઈડી થી બિઝનેસ સ્ટાર્ટ કરો. 5 થી 7 વર્ષનું માઇન્ડ સેટ કરીને આવો, કારણ કે આ બિઝનેસ છે. અને અંતમાં આપ સૌ લોકોના સપના પૂરા થાય એ સાથે વિશ યુ ઓલ ધ બેસ્ટ. જય હિન્દ, જય માય લાઈફસ્ટાઈલ. થેન્ક યુ સર, આપનો કિંમતી સમય સર આપ્યો. દોસ્તો સરે જે વાતચીત કરી કે અહીંયા એક અંગૂઠા છાપ વ્યક્તિ પણ આ બિઝનેસ કરી શકે છે ને એક એજ્યુકેટેડ વ્યક્તિ પણ આ બિઝનેસ કરી શકે છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે તમારી નોકરી ધંધોને છોડ્યા વગર તમે આ બિઝનેસ પાર્ટ ટાઈમ રન કરી શકો છો. અને કોરોનાની મહામારી જેવા અત્યારે અનસર્ટન ટાઈમો સાહેબે વાત કરી કે ઘણા બધા લોકોની નોકરીઓ છૂટી ગઈ છે. તો દોસ્તો બિઝનેસ છે જ્યાંથી આપણને એક ઇન્કમ મળી શકે એવો સ્ત્રોત છે. તો દોસ્તો આવો તમારા અને તમારી ફેમિલીના સપના ફૂલફિલ કરો. એ સાથે આપણે આજનો ઓનલાઈન વેબિનાર અહીંયા સંપૂર્ણ જાહેર કરીએ છીએ. વિશ યુ ઓલ ધ બેસ્ટ. જય હિન્દ, જય માય લાઈફસ્ટાઈલ. થેન્ક યુ દોસ્તો.